Come back to the class. So children, are you ready for the exercise? તમે બધા એક્સરસાઇઝ કરવા માટે રેડી છો? તો સ્ટાર્ટ કરીએ. હા, હું અહીં એક્શન કરું, તમારે મને એ જોઈને તમારે ફોલો કરવાનું છે, બરાબર છે? ચલો, તમારો એક હેન્ડ નોઝ પર મૂકવાનો, એક હેન્ડ ઇયર્સ પર મૂકવાનો, આવી રીતે એક હેન્ડ નોઝ પર, એક હેન્ડ ઇયર પર. અહીંથી હું કાઉન્ટ કરું એટલે તમારે ચેન્જ કરવાનું, બરાબર છે? ચલો, વન કર્યું, વન, હવે હેન્ડ ચેન્જ કરો, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, સ્ટોપ. કેટલા જણને મજા આવીને હવે હેન્ડ્સ, એક હેન્ડ્સ તમારા ખભા પર મૂકવાનો, એક હેન્ડ્સ અપ કરવાનો, ઓકે? ચલો, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, કર્યું ફ્રેન્ડ્સ. હવે થર્ડ નંબરની એક્સરસાઇઝ કરીએ. હા, ચલો, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, વન, ટુ, સ્ટોપ. મજા આવી ફ્રેન્ડ્સ? આ એક્સરસાઇઝ તમે ઘરે કરજો. સો ફ્રેન્ડ્સ, બધાને મજા આવી ને? ઓકે ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ આજે આપણે શું નવું શીખવાના છે જણાવું હું તમને. આપણે આ ઘરના વિડીયોમાં થ્રી લેટર વર્ડ્સ આપણે શીખી ગયેલા ને, એમાં આપણે કઈ કઈ સ્પેલિંગ શીખેલા, કયા કયા વર્ડ શીખી ગયેલા? સન, વેરી ગુડ, પછી ગન, પેન, વેરી ગુડ, કોને કોને યાદ છે બીજા બોલો બોલો, કેપ, કાર, આ બધા થ્રી લેટર વર્ડ્સ આપણે શીખી ગયેલા. સો ફ્રેન્ડ્સ, હવે આજે આપણે ફોર લેટર વર્ડ શીખવાના છે નવા. કયા લેટર વર્ડ્સ? ફોર લેટર વર્ડ્સ. સો બધા રેડી છો શીખવા માટે ફોર લેટર વર્ડ્સ? સો ફ્રેન્ડ્સ, અહીં હું તમને સ્પેલિંગ બતાવીશ અને એની સાથે એ સ્પેલિંગનું પિક્ચર હશે. સો તમારે મને એ પિક્ચર્સ જોઈને આન્સર આપવાના છે, બરાબર છે? અને એને ઇંગ્લિશમાં શું કહેવાય એ હું તમને જણાવીશ. સો ફ્રેન્ડ્સ, ટુડે વી વિલ લર્ન અબાઉટ ફોર લેટર વર્ડ્સ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટ. ઓકે ફ્રેન્ડ્સ, વિચ પિક્ચર ઇઝ ધીસ? સી, વિચ પિક્ચર ઇઝ ધીસ? તમારા ઘરમાં જ હોય છે આ તો. ઓળખો ઓળખો, એને શું કહેવાય? દરવાજો કહેવાય. પણ આ દરવાજાને ઇંગ્લિશમાં શું કહેવાય કોઈ કહેશો મને? શું કહેવાય? ડોર. શું કહેવાય? ડોર. જો નીચે ડોરની સ્પેલિંગ આપી છે, ડોરની સ્પેલિંગ એ વર્ડ આપ્યો છે, એ કેટલા વર્ડ્સ એલ્ફાબેટનો છે? જો ફ્રેન્ડ્સ, નીચે એ ડોરનો વર્ડ્સ આપ્યો છે, એમાં કાઉન્ટ કરો કેટલા એલ્ફાબેટ છે? ફોર એલ્ફાબેટ છે, વેરી ગુડ. સો એ એલ્ફાબેટ, ફર્સ્ટ એલ્ફાબેટ ડોરનો કયો છે? ડી, વેરી ગુડ. સો ધીઝ ઇઝ અ ડોર. બોલો બધા મારી સાથે, ધીઝ ઇઝ અ ડોર. નીચે ડોરની સ્પેલિંગ આપી છે, ડોર. બોલો ડોર, બોલો ડોર, વેરી ગુડ. નેક્સ્ટ, વિચ પિક્ચર ઇઝ ધીઝ? આ તો તમે ઓળખો છો, ચોપડી છે. પણ ફ્રેન્ડ્સ, આ ચોપડીને ઇંગ્લિશમાં શું કહેવાય? બુક કહેવાય, વેરી ગુડ. શું બોલાય? બુક. બોલો બધા મારી સાથે,
book. This is a book. બોલો this is a book. જો નીચે book ની spelling આપી છે, કેટલા letters ની છે count કરો. 4 letters ની છે. Very good. એમાં first alphabet કયો આપ્યો છે? B આપ્યો છે. Very good. Capital છે કે small? Capital. Very good. So this is a book. Okay friends, આપણે third number ની જોઈએ. Which picture is this? Which picture is this? It's a tree. Wow, ઝાડ છે. એને શું કહેવાય English માં? Tree કહેવાય. શું કહેવાય? Tree. So it's a tree. Very good. Friends, જો tree ની spelling કેટલા letters ની છે? 4 letters ની છે. Very good. So friends, આમાં આ tree નો spelling કયા alphabet થી start થાય છે? T. Very good. So friends, this is a tree. હવે fourth number ની spelling જોઈએ આપણે હા. Which picture is this? બોલો બોલો. બોલો બોલો. Which picture is this? It's a star. તારો છે. શું છે? એને શું કહેવાય English માં? Star. શું કહેવાય? Star. Friends, રાત પડે ત્યારે તમે તમારી અગાસી ઉપર જોઈને આકાશમાં જોજો તો તમને આવા સ્ટાર્સ દેખાશે. સો ધીઝ ઇઝ અ સ્ટાર. સો ફ્રેન્ડ, સ્ટારની સ્પેલિંગ કયા આલ્ફાબેટથી સ્ટાર્ટ થાય છે? એસ. ફ્રેન્ડ્સ, જો એસ કેપિટલ છે કે સ્મોલ? કેપિટલ. વેરી ગુડ. સો ધીઝ ઇઝ અ સ્ટાર. બોલો સ્ટાર. બોલો સ્ટાર. વેરી ગુડ. એન્ડ લાસ્ટ ફિફ્થ નંબરનું જોઈએ. વીચ પિક્ચર ઇઝ ધીઝ? વીચ પિક્ચર ઇઝ ધીઝ? માછલી છે, પણ એને ઇંગ્લિશમાં શું કહેવાય? ફિશ કહેવાય. વેરી ગુડ. સો ધીઝ ઇઝ અ ફિશ. શું બોલાય? ફિશ. ફ્રેન્ડ્સ, આ જો ફિશની સ્પેલિંગ આપી છે, એ કેટલા લીટર્સની છે? 4 letters ની છે. વેરી ગુડ. સો ધીઝ ઇઝ અ ફિશ. બોલો ધીઝ ઇઝ અ ફિશ. સો ફ્રેન્ડ્સ, તમને 4 લેટર્સની સ્પેલિંગ્સ જોવાની મજા આવી ને? તો આપણે ફરી એને બોલીએ એકવાર. ફરીથી એકવાર આ 5 વર્ડ્સ આપણે લાઈનમાં કન્ટિન્યુ બોલી જઈએ. સો બધા બોલજો મારી સાથે. ડોર. ડોર. બુક. બુક. થર્ડ નંબર પર શું જોયેલું? ટ્રી. ટ્રી. સ્ટાર. સ્ટાર. એન્ડ લાસ્ટ ફિશ. એન્ડ લાસ્ટ ફિશ. વેરી ગુડ. ફ્રેન્ડ્સ, આ 4 લેટર્સ વર્ડ્સ આપણે અહીં પિક્ચર દ્વારા જોયા. હવે ફ્રેન્ડ્સ, આપણે નેક્સ્ટ પીરિયડમાં એને નોટબુકમાં લખતા શીખીશું અને આપણે એક્ટિવિટી કરીશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીશું. બાય બાય.